તમારી સાથે શેર કરીશ એક જ બેટર અને એક જ મસાલામાંથી બની જતા મુંબઈના ફેમસ બટેટા વડા અને ઉલટા વડા પાઉની રેસિપી. અને સૂકી લસણની ચટણી સાથે ટેસ્ટી લાગતા બટેટા વડા અને ઉલટા વડા પાઉ બનાવવામાં એકદમ સિમ્પલ છે, જેના માટે તમારે એક જ મસાલો અને એક જ બેટર તૈયાર કરવું પડશે. તો ચાલો રેસિપી શરૂ કરીએ. નવી રેસિપી શીખવા માટે નેહા કુકબુક ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવો નવા રેસિપી વિડિયો સૌથી પહેલા જોવા માટે. ટેસ્ટી બટેટા વડા અને ચટપટા ઉલટા વડાપાવનો મસાલો બનાવવા માટે મેં અહીંયા વજનમાં 600 ગ્રામ અને 4 મીડિયમ સાઇઝના બટેટાને કુકરમાં 3-4 વિસલ કરીને સારી રીતે બાફી લીધેલા છે. તો મેં અહીંયા બાફેલા બટેટાને થોડા ઠંડા કરી લીધેલા છે, જેથી તેમાં મોઈશ્ચરનો ભાગ એટલે કે પાણીનો ભાગ ન રહે. તો હવે હાથની મદદથી બટેટાને આ રીતના મેશ કરી લઈએ. તો તમે આ પ્રોસેસ મેશરથી પણ કરી શકો છો. તો આપણા બટેટા સારી રીતે મેશ થઈ ગયા છે. હવે મસાલો કરવા માટે પેનમાં 1 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. હવે ગરમ તેલમાં 1 ચમચી રાઈના દાણા, 10-12 લીમડાના પાન અને 1 પિંચ જેટલી હિંગ એડ કરીને રાઈને સારી રીતે કકડાવી લઈએ. તો આપણો વઘાર સારી રીતે સોતે થઈ ગયો છે. હવે 1 ચમચી આદુની પેસ્ટ, 1/2 ચમચી એટલે કે મેં 5-6 લસણની કળીને આ રીતના પેસ્ટ કરી લીધેલી છે, સાથે 3-4 લીલા મરચાંની પેસ્ટ એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે સોતે કરી લઈએ. તો આ મસાલામાં આપણે તીખાશ માટે લાલ મરચું પાવડર એડ નથી કરવાના, એટલે લીલા મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. તો આપણી આદુ લસણ અને મરચાંની પેસ્ટ સારી રીતે સોતે થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈએ અને મસાલામાં 1/2 ચમચી જેટલો હળદર પાવડર એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો હળદર પાવડર મસાલા સાથે સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને મસાલાને બાફેલા બટેટામાં એડ કરી દઈએ, સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને થોડા કોથમીના પાન એડ કરી દઈએ અને હવે બધી જ વસ્તુને બટેટામાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણે બાફેલા બટેટા એકદમ ઠંડા કરેલા હોવાથી મેં વઘાર બટેટામાં નાખીને તેને મિક્સ કરી લીધેલો છે. જો તમારા બટેટામાં થોડો પણ પાણીનો ભાગ હોય તો તેને વઘાર સાથે 2 મિનિટ કૂક કરીને મસાલાને ડ્રાય કરી લેજો. તો બધી વસ્તુ મિક્સ થઈને આપણો ટેસ્ટી અને થોડો સ્પાઈસી એવો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આ મસાલામાંથી બટેટા વડા માટે થોડો મસાલો હાથમાં લઈને તેને રાઉન્ડ શેપનો બોલ બનાવી લઈએ. તો બધા જ મસાલામાંથી આ રીતના બોલ તૈયાર કરી લઈએ. તો હવે બેટર બનાવવા માટે મેં અહીંયા 2 કપ અને વજનમાં 200 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધેલો છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને બટેટા વડા અને ઉલટા વડા પાઉને ફૂલેલા બનાવવા માટે મેં અહીંયા 1/4 ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા લીધેલો છે. તેને એડ કરીને બધી જ વસ્તુને લોટમાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે બેટર બનાવવા માટે મેં અહીંયા થોડું પાણી લીધેલું છે. તેને લોટમાં એડ કરતા જઈને આપણે મીડિયમ થિક એટલે કે ન વધુ પડતું જાડું કે ન વધુ પડતું પતલું, સાથે મસાલાને સારી રીતે કોટ કરી લે તેવું કોટિંગ કન્સિસ્ટન્સીવાળું બેટર બનાવી લઈએ. તો તમે જોઈ શકો છો કે કોઈ પણ જાતના ગાંઠા વગરનું એકદમ સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. અને તૈયાર થયેલા બેટરની કન્સિસ્ટન્સી બતાવું તો તમે જોઈ શકો છો કે તે ચમચામાંથી આ રીતના પડે છે. સાથે ચમચાને ઊંધો કરીને જોઈએ તો બેટર ચમચાના પાછળના ભાગને કોટ કરી લે છે, મીન્સ આપણું બેટર એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો આ રીતનું બેટર કરવા માટે મારે 1/4 કપ એટલે કે 1 કપની ઉપર 1/4 કપ જેટલા પાણીની જરૂર પડેલી છે. તો હવે તૈયાર થયેલા બેટરને આ રીતના એક જ ડાયરેક્શનમાં ફેરવતા જઈને આપણે તેને સારી રીતે ફેટી લઈએ. તો બેટરને ફેટવાથી તેમાં હવાના કણ ભરાય છે, જેનાથી આપણા બટેટાવાળા અને ઉલટાવાળા પાઉં એકદમ ફૂલેલા અને ક્રિસ્પી બને છે. તો લગભગ 2-3 મિનિટમાં જ તમે જોઈ શકો છો કે બેટર સારી રીતે ફેટાઈને તેનો કલર પહેલાં કરતાં બદલાઈ ગયો છે, સાથે તે એકદમ લાઇટ અને ફ્લફી થઈ ગયું છે. તો હવે તૈયાર થયેલા બેટરને ઢાંકીને 20 મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ. તો બેટરને રેસ્ટ આપવાથી તેમાં રહેલો ચણાનો લોટ એકદમ સારી રીતે પલળી જાય છે, તેથી આ સ્ટેપ સ્કીપ ન કરતા. તો આપણું બેટર રેસ્ટ કરે છે ત્યાં સુધી બટેટાવાળા સાથે ખવાતી સૂકી લસણની ચટણી બનાવવા માટે મેં અહીંયા 8-9 લસણની કળી લીધેલી છે
તમે અહીંયા લસણની કળીને 1/2 ચમચી જેટલા તેલમાં 2 મિનિટ માટે રોસ્ટ કરી લીધેલી છે, જેથી ચટણીમાં તેનો કાચો સ્વાદ ન આવે. સાથે 3 મોટી ચમચી જેટલા સિંગદાણા અને 3 મોટી ચમચી જેટલું સૂકા કોપરાનું છીણ લીધેલું છે. તમે અહીંયા સિંગદાણા અને સૂકા કોપરાને 2 મિનિટ માટે ડ્રાય રોસ્ટ કરી લીધેલા છે, જેથી તેમાં કોઈ પણ જાતનો મોઇશ્ચરનો ભાગ હોય તો તે વયો જાય અને ચટણી લાંબા સમય સુધી સારી રહે. તો હવે બધી જ વસ્તુને મિક્સર જારમાં એડ કરી દઈએ. તો મેં અહીંયા સિંગદાણા અને સૂકા કોપરાનું પ્રમાણ સરખું રાખેલું છે. હવે ચટણીનો કલર એકદમ સરસ આવે તેના માટે 1/2 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દઈએ. મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. આની સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. તો આ ચટણીને આપણે એકદમ ડ્રાય અને દરદરી બનાવવાની છે. તો મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દઈએ અને મિક્સરને આ રીતના પલ્સ ઉપર ચાલુ બંધ કરતા જઈને ચટણીને ક્રશ કરી લઈએ. તો હવે મિક્સર જારનું ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો કે એકદમ ડ્રાય અને લસણની ફ્લેવર સાથે સૂકી ચટણી તૈયાર થઈ ગઈ છે. છેને બનાવી એકદમ સહેલી. તો હવે કોથમીર મરચાંની ચટપટી ચટણી બનાવવા માટે મેં અહીંયા 1 પંચ જેટલા કોથમીરના પાન ડાળી સહિત લીધેલા છે. સાથે તીખાશ માટે 3-4 લીલા મરચાં, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, 2-3 લસણની કળી, 1/4 ટીસ્પૂન જેટલું જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. હવે ચટણીને ચટપટો સ્વાદ દેવા માટે 1 લીંબુના રસને એડ કરી દઈએ અને સાથે 1/2 ચમચી ખાંડ એડ કરી દઈએ. અને હવે ચટણીનો કલર લાંબા સમય સુધી ગ્રીન જળવાઈ રહે તેના માટે મેં થોડું ઠંડુ પાણી લીધેલું છે. તમે તેની જગ્યાએ આઈસ ક્યુબનો ઉપયોગ પણ કરી શકો છો. તો અહીંયા આપણે વધુ પડતા પાણીનો ઉપયોગ નથી કરવાનો, બસ ચટણીને પીસવા પૂરતું જ પાણી એડ કરવાનું છે. અને હવે બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી વસ્તુ ગ્રાઇન્ડ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ચટપટી લીલી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો લગભગ 25-30 મિનિટ જેવું થઈ ગયું છે. હવે બેટરને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે બેટર એકદમ સારી રીતે સેટ થઈ ગયું છે. જો આ સમયે તમારું બેટર વધુ પડતું થીક લાગતું હોય તો થોડું પાણી એડ કરી દેજો, અને બેટર થોડું પતલું લાગતું હોય તો 1-2 ચમચી જેટલો લોટ એડ કરીને બેટરને આ રીતનું પરફેક્ટ કરી લેજો. તો સૌથી પહેલાં બટેટાવડા બનાવવા માટે બેટરમાં તૈયાર કરેલા મસાલાના બોલને એડ કરી દઈએ અને તેને સારી રીતે બેટરથી કોટ કરી લઈએ. અને હવે કોટ થયેલા બોલને ચમચીની મદદથી આ રીતના લઈ લઈએ. તો હવે બટેટાવડાને તળવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા રાખેલું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે બટેટાવડાને તળવા માટે તેલમાં એડ કરી દઈએ. તો આપણા બધા જ વડા તેલમાં એડ થઈ ગયા છે. હવે તેને ઝારાની મદદથી આ રીતના હળવે હાથે બંને બાજુ ફેરવતા જઈને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. તો બટેટાવડાને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર તળવાના છે, જેથી તે અંદર સુધી એકદમ સારી રીતે કૂક થઈ જાય. આપણે તેને વધુ પડતી હાઈ કે લો ગેસની ફ્લેમ પર નથી તળવાના. તો આપણા બટેટાવડા બંને બાજુથી એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે તૈયાર થયેલા બટેટાવડાને ઝારામાં લઈ લઈએ, જેથી વધારાનું બધું જ તેલ નીકળી જાય. તો એકદમ ટેસ્ટી અને સૂકી લસણની ચટણી સાથે ખાવાની મજા આવે તેવા બટેટાવડા તૈયાર થઈ ગયા છે. તો હવે એક જ બેટર અને મસાલામાંથી મુંબઈના ફેમસ ઉલટા વડાપાઉ બનાવવા માટે મેં અહીંયા 1 નાની સાઇઝનું બન લીધેલું છે. તો ઉલટા વડાપાઉ બનાવતી વખતે નાની સાઇઝના બનની પસંદગી કરવી. તો હવે છરીની મદદથી બનના વચ્ચેના ભાગમાં આ રીતના કટ લગાવી દઈએ. તો હવે બનના ઉપરના ભાગ ઉપર ચટપટી લીલી ચટણી સ્પ્રેડ કરી દઈએ અને નીચેના ભાગ ઉપર 1 ચમચી જેટલી સૂકી લસણની ચટણી સ્પ્રેડ કરીને આ રીતના પ્રેસ કરી દઈએ, જેથી તે બન સાથે સારી રીતે સ્ટીક થઈ જાય. અને હવે તૈયાર કરેલા મસાલાના બોલને આ રીતના બનના સેન્ટરમાં રાખીને થોડું પ્રેસ કરી દઈએ, જેથી તે એકદમ સારી રીતે મર્જ થઈ જાય. અને હવે બનને બંધ કરી દઈએ. તો આપણું ઉલટા વડાપાઉં તૈયાર થઈ ગયું છે. હવે તૈયાર થયેલા પાઉંને બેસનના બેટરમાં એડ કરી દઈએ અને બસ પછી તેને ચમચીની મદદથી બેટરથી સારી રીતે કોટ કરી લઈએ. તો આપણું બન બેટરથી સારી રીતે કોટ થઈ ગયું છે. હવે તેને તળવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા રાખેલું છે. હવે ગરમ તેલમાં પાઉંને એડ કરી દઈએ અને હવે ઝારાની મદદથી તેલને પાઉં ઉપર આ રીતના છટકાવતા જઈને પાઉંને બંને બાજુ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈએ.
તો જનરલી ઘરમાં વધેલા પાઉંમાંથી તમે આ રીતના ટેસ્ટી ઉલટા વડા પાઉં બનાવી શકશો. ચટપટી ચટણી સાથે તે સ્વાદમાં એકદમ ટેસ્ટી લાગે છે. તો મીડિયમ ગેસની ફ્લેમ પર આપણું પાઉં બંને બાજુથી એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. તો હવે તળાયેલા ઉલટા વડા પાઉંને જારામાં લઈ લઈએ, જેથી વધારાનું બધું જ તેલ નીકળી જાય. તો હવે આ રીતના બધા જ પાઉંને તળી લઈએ. અને તળેલા પાઉંને હું તમને કટ કરીને બતાવું તો તમે જોઈ શકો છો કે ઉપર નીચે ચટણીના ચટપટા લેયર સાથે ટેસ્ટી મસાલાવાળું ઉલટા વડા પાઉં તૈયાર થઈ ગયું છે. છે ને એકદમ ટેસ્ટી? તો ઓછી મહેનતમાં એકદમ ઝટપટ તૈયાર થઈ જતા બટેટા વડા અને ઉલટા વડા પાઉં ઘરે બનાવવા માટે લખેલી રેસીપી જોતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.